અલ્યા તું તા તને ખબર આ પાવડું કરવા લીધો ચોરી ચોકથી લાયા મને ખબર આ પેલા વારામાં ચોર્યો આનું કરવા લીધો એ તો તને ખબર જ નહીં હોય શું કરી લીધો પેલા કઈ ખજાનો કાઢવા નહીં કોક આવે નહીં પેલા આપણે કાઢી લેવાનું હો એ તો કરવું જ પડશે ને આપણે પહેલા એટલે કઈ કાઢી લઈને કે કોક આવશે તો પછી આપણો મેન નહીં પડે હવની પહેલા તો આપણે જ પોકવાનું જોઈ લે ભાઈ નેકર તો પેલા તો ટીનને પેલા 4000 રૂપિયા નોમવાલ દી પછી આપણે હવની પહેલા ઊંચા હશું ગામમાં જોજે ને તું ખાલી નો બનાવવાનું ગોમમાં આપણે આપણું નામ બેનું પહેલું આવશે એટલે ગામમાં લેટ ફટાફટ નકા પેલા આવી જાય તો મેર પડી જાય નહીં બે વાહ મારે જવું એટલે જો પણ તમારો પીસો તો હું નહીં છોડવાનો ઓઠો તમારો પીસો કરે ભલે સાયકલમાં પંચર પડ્યું આજ સાયકલ નાખી દીધી પણ એવી સાયકલો બાઇકો ગાડીઓ તો ઘેર ચેટલી લાવો તમે એક દંડો ખાલી તમારા હાથમાંથી મને ભાગ લઈ લે એક દંડનો ચેડી પીસો કરી અને ભાગ પડાવું અંદર અને હું તો પડાવું પણ સરપંચને ફોન કરીને બોલાવો સરપંચને કહો ગમે તે કરો ગમે તમે ગમે તે સાધન લઈને આવો પણ તમે આવી જાઓ ગમે તે કરો ને આવો હેડીને આવો સાધન આવો ગમે તે કરો પણ તમે આવો આ ભાગ તો પડાવો ગોમવાળાનું થવું હોય તો કોઈ નહીં અમારું સરપંચ બેનું થાય હા શેડી હેડીને થાચો હું તો જોઈતા પાણી પીવું પડશે ચોક જઈને કોણ તો મારે પીવું માર બેટો એવી તરફ લાગી પાણી ઓલે આ પેલું પાણી તો નેર જેવું કોક જાય હેડી કરી પીતાઈએ લે નેર જે પીતાઈએ તારા ખતરનાક લાગી ચાલુ કર આ ધોકે ના કપા આ તો આ ધોકો નહીં મોટું તો ધોતો જ થાય તું રોજ પડશે મૂકો હરખું ધોકી પર સાઈડ પર ધો આવું કરું કે ના આવું કરું કે પીટવા થાય ધોકે કાઢો મારો લે હેડવા હાય તા કપા પેના છે તું બોલવાનું હો હજુ તો ઘણું હોકવાનું હો તાપે પડી જાવું કરે છે અને હું તને કહેતો તો કે લાવજે તાર ફોન લાવજે એ જોઈ લેજો અમે જે જોવાનું ભાઈ પાળો પકડ્યો ના આવતો એક કામ કરજે હમણાં આપતો થોડો આખો અલે આવું ચમ કરી તું લ્યા અલે મારે યાર પેરા બગડી જાય તું મેલો હોય તો સાલ અરે તું આમ ભરજે જે હા કોને ચો બગાડ્યો તું એ તો હલે બોલ જોતા મારું લોકેશન તો આખું નહીં બતાવતું આટલામાં નજીક બતા 2-3 ક્ષેત્ર આખું છે બધા નહીં હોય એવું છે મોટું ઝાડે ને ઈના નેચા ચોકડી ને ઈના નેચા આપણે ગોદવાનું હો ખજાનું હો તો પછી આપણે ગોતું પડશે ને એકદમ ચોકણ હે તો આપણે પેલું એક જ નહીં ગોચ્યું એ તો ચોકડી હોગવીને આપણે ચોકડી હોગી દઉં તો આપણે ગોતી ના છે એકદમ પેલા આ લેટ પેલા ગોતીને એટલે ગોદવાનું પેલું તારું પછી મારું હા રીતે પેલા હું ગોતું કડીક તારે ગોદાવું પડી જાવ હા હા હું ગોદા હેઠ તડકો તો માર બેટો એવો હ શિકાર એડી એડી થાચી ચલ રહ્યું તારે 40 કે ચલ રહ્યો 1.5 મહિના શિકાર હોકતા વગર કાળા ડીચ જેવા થઈ જાય આપણે બોલ વેસ્ટર્ન ની જેવા છે વેસ્ટર્ન ની જેવા પણ કઈ નીકળ્યા કરના કઈથી આપણે જે પેલી બાદ મેદાનમાં લીમડા ચોક ઝાડ બાર મળો તો ભેગા પેલી કરીએ હજે ગોતું પડે જો ગમે તે કોઈ આપણા મેદાનમાં હું જીહેડે બાદ એના તો પાણી ના ફરું તો કહી દીધું ગમે તે જગ્યાએ ગોતવું પડશે આજ રાહ ગોતવા પડશે આ જો હુડમ પડે તો કોટા શર્મા કર કીધું તો કોટા શર્મા કરતો નહીં એ ધાડમ ને આયા તો જોઈતા અલ્યા કોનથી વાપણે હા આપણી ચોકડી રે જો વાકડે છે અલે આ ચોકડી નહીં લે આ તો ખાડો અલે ખાડો ભાઈ આમ કરવા દે છે ખબર અરે ઈરી ચોકડી નહીં લે જોઈતા હું અલે વાકડ હાલે તું ચોકડી લઈને આય એ ચોકડી નહીં ચાંદની ચોકડી આમ કરી ઓમ આવે ની અલે આપણી ચોકડી જેવું છે ને તા હું સાદા રહ્યું એ ચોકડી નહીં એ તારો ભાઈ એ બીજે તો તન તો કોઈ ખબર જ નહીં પડતી એટલે ચોકડી આમ નિશાન આમ દોરેલું હોય એવું હોય તાન મને તો ખબર પડતા કે લે ડાકે હેડ કે ભાઈ નહીં બેર પડો પાવ તો ગોતું પડે છે કે ચમના આજ ખબર પડતી ને હે એટલે જોઈતા આ ઓમ કસકી ઓમણા આકી વાકન તો જોજે માર બેટું વાકન તો હતો નહીં હા અલે આ જોઈ કહું એમ ક્યાં કીધા તો જોતો નહીં તું કરી તું કે ગોદણ કીધા તું આ બાજુ જો મેર પડી તા માર ચેર વાકે હું લૂમ ખાવા આવી હા રેડી કામ ગોતું
જોતા માર બેટું વાયકાનો છોકરી છે જ નહીં લી. અલ્યા. ચાર ગાડી વાળે. તો ચોક બીજા ગોતે છે તો ખરી લે ડાગેર હું માગે જે થોડો. ચોક તો હશે જ. અને કોટા દીજે ને કા કોટામાં પડે તો લંગડો થાય બીજું કોઈ નહીં. આ તાળા હતા છે ચોકડી જોજે. હવે હું એ મોટા ચાંદની વાત કરી હતી, હવે તું 1.5 ફૂટિયાના ચાંદની વાત કરી તો મેળ આવે. મને જો ખબર હે કે જો તો કઈ મને ચાંદી ચોકડીની વાત કરતો તો ને તું તો. એટલે ચોકડી તો મોટું ચાર આપણે મોટું ચાર હોકવાનું હો. આડું તો 1.5 ફૂટિયા આ તો મારે આઈડિયા નહીં આવતું લે. તો પછી ઓપન હોય જ નહીં. તો હેર તારી બાદ આગળ કે ચમના હા ચોકડી આમાં અંદર જવું પડશે. અંદર તારી માં ખાડામાં પડે તો મરે. એટલે મને તો ઓમો લાગે છે. હું ઓમો હશે એવું લાગે. એમાં તો નકરા ફૂંડળા હશે હમણાં ખાઈ જા હામળો. એવું છે તાન ઓમ આગળ હેડ. તો તું આગળ તાલે. લાગે આજે માલ ગોતી લે છે આટલા હંતાઈ રહ્યા દે તમ કો વરા પાછા ભારી જાય ને મને તો ફૂટી કોળી હાથમાં નહીં આવવાની. ચમકો જો પીસો નહીં કરું ને તો હંતાવ નહીં તો લોચા જ પડવાના. मैं शक कोई है दूजे वारू ઓય વંટા કે નહીં બેલ હેડ. मुको तो આપણે मुको डायरेक्ट गाड़ी जुता આપણે નક્ષત્ર જડા તો પેલા બધા ગોતવા નાતો છે. આવા નકશા ના લાવતો તો તને ખબર પડે. આ જોઈ જોઈ તો થાકી રહ્યો. નકશા ના લાવ્યો તારો અમે થોય ના કે ગોતે જ નહીં. એટલે પણ મુકો તને હારે ખબર પડે તને તો કોઈ ખબર જ નહીં પડતી યાર. અરે પણ ચોપડા મો વાકેલું આખો ચારમાં તો વાકેલું હશે. હમણાં મેલો હમણાં ચાપડો પણ ઊંધું થઈ જાય હમણાં. પેલા તને ખબર પડે આપણે શું કરતા ગત લાવ કે મુએ લેડો હમણાં આ રેતા બેલા જોઈએ ઓલા કને ટોળું ભરવા આ તો કોકડું પૂરા તો ડાપણ તારા મોય ના વાલ્યા. હું કરું કે તા મુએ લેડો માગે હેડ. તને ગત લાયા મુ આ નકશો હોકવા આને સીધું તો નકશા હોતા છે લે. ત્યાં ચાર હોય મોટો લેડ. શું કરવાનું કે ઉતાળ હેડ કે ઉતાળ હેડ થી ખાતો નહીં નસમાન ઘર ખાતો નહીં હેડ. એટલે હેડું તાર જેવું હેડું તુજે હેડ દેખજી ઓય જો ઓય કન જો
એ થાજો પણ તું એ થાજો ખુલ્યા ઓપરેશન બા ખતરનાક છે. બસ બેસ છો શાંતિ કરો બેસ પડે ભય તારા વા થાક લાગે બરાબર ન કરશું ખતરનાક છે. આવો થાક તો કઈ જિંદગીમાં ના જોવાનો નહીં. મારા બાપીને તો કાલે તું એ તો ચોકડી જળસાક નહીં જળા કે તું પેલા હા ચોકડી જળસાક નહીં જળા ચોક લઈ દો ચોક ઠીકાણામાં છી પેલી બાદ હેડ ચોક તો ગોતી જ પડશે આમ મારો સુકુન દીવાના કિંગ હા મોઢેણો